गाइस हेलो बनते गया है तो नहीं बड़ी से हेलो गाइस देखो इधर नहीं હવે આ બે ભાઈ ચાલુ કરી દીધું ખાવાનું. જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને કેમ છો? સ્વાગત છે તમે બધા મારો વ્લોગમાં. તો જાસ્ત મસ્ત બરે વહેલા ઉઠીને રેડી થઈ ગયા. હવે બેસો દોડાઈ સીધાજી ખંભાત ટેલિયા કાસ્ટ કરવા માટે. કરામ છો? ગુડ મોર્નિંગ બોલ. બિસ્કિટ લઈ આવ્યા હે ગાઈસ. જો ફ્રીજની જગ્યા બદલી દીધી છે. અહીંયા જો અહીં લાયા ફ્રીજ તો એ બધું ઉપર મૂકવા ચાલુ થઈ ગયું હાલ. જો ફ્રીજમાં અર્થિંગ બર્થિંગ કંઈ આવતું નથી હવે પહેલાં જેવું. ઘંટી અને કવાટ અહીંયા લાવી દીધું. હવે જો તુલસીનો છોડ અહીંયા મસ્ત રોપાઈ ગયો છે. પહેલાં રોપ્યો તો સુકાઈ ગયો હતો. આ હવે મસ્ત દેખાય છે. જો ગાઈસ સવારમાં બહુ ફર્સ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે જો આપણે આજ ખંભાત પણ ગયા નથી. કેવું હે શું કે તો ગાઈસ જો બાપરીનો લોટ મસ્ત તૈયારી ચાલુ છે. સવારના નાસ્તાની તો મજા આવી જશે. બહુ દાડા નાસ્તો સવારે મળ્યો એ પણ ઘરે અને પાપડીનો લોટ. તો ગાય જો નાસ્તો રેડી થઈ ગયો છે. પાપડીનો લોટ અને આ શું કહેવાય ભાઈ ભૂલી ગયો સંભાર. આવી પણ જમાવે કે હું પણ નાસ્તો કરવા બેસી ગયો હું. એટલે આમ છું જો ખાટલામાં બેસીને નાસ્તો કરા અને એ ભીમ જોતો હતો ને શું જેઠા દાદા જો જેઠા દાદા થઈ ગયા. જેઠા દાદા ખાઈ અને આવું સવારે પાપડીનો લોટનો નાસ્તો બધા કર્યો મને કોમેન્ટ કરી દેજો. ધ્રુવ આવી ગયો સ્કૂલથી ને આવીને તરત કુબી મરવાનું ચાલુ કરી દીધી શાકમાં ખાવા માટે. તો નવી સાઈડ ગેસ આવી ગયો એટલે આગળ ખાવાનું બનાવવાનું ચાલુ છે. હુક્કા બનાવવાનું શાક છે તો એની માટે હવે આપણે સેવ લેવા જવાનું છે. અમે વરસાદ તો બંધ થઈ ગયો છે. હવે સેવ લઈને આવીએ. વરસાદ પછીનો માહોલ બતાવું તમને ફરિયાનો. પાણી ભરાઈ ગયો બધો. જુઓ ગાઈસ શું થઈ ગયું. પહેલાં તો અહીં સુધી ભરાઈ રહેતું હતું. ગાઈસ જો રોટલી બનાવવાનું ચાલુ છે. હવે આપણે પેલી ફુગ્ગા રોટલી બનાવવાનું બંધ કરી દીધી છે. ગેસ પર કરીને કરતા હતા ને ફૂલરતા હતા એ બંધ કરી દીધી છે ને અભી. ચમ બંધ કરી દીધી હે? હા શરીરને નુકસાન થાય છે. આ ગેસ છે મીઠાનો ગેસ કહેવાય ને અંદર એ તમારા શરીરમાં જાય સારું નહીં હાનિકારક છે એટલા માટે આપણે બંધ કરી દીધું છે. અને આવું લોડી પડે તે કરીશું. જો આપણે આ થઈ ગયું શાક રેડી. હા સૂકા વટાણા અને સેવનું જોરદાર શાક છે. મજા આવી જશે આજ તો ખાવાની. અને વરસાદનું મોસમ પણ એવું છે એટલે તો ધોવાય જે કચુંબર બનાવતી રેડી કરી દીધું. પણ આપણે પાણીપુરીનો જે મસાલા આવે ને એ આપણી છે તે એ કરીશું એટલે મસ્ત લાગશે. જો બપોરનું જમવા બેસી ગયા છે. હવે મસ્ત પેલું આપણે વટાણા અને સેવનું શાક રોટલી તો જમી લઈએ. જમવાનું જમી લીધું છે ને હવે આવી ગયા હવે ખેતરમાં. બસ એનો વાટો મારવા માટે વરસાદ બંધ હતો એટલા માટે. આપણી ડાંગર हेलो गाइस બોલ બોલ આગળ બોલ. કેમેરા સામે જોવાનું. કેમેરા સામે हेलो गाइस ઓન છે. हमें अंटू बे हम दाऊ बे ए हंते जैसे હે બોલ ને આખું બોલ. राहु हंते जैसे મેન હોધી कोई होती सु कोई छुपी जाए जा લાય હું કહી દઉં કોઈ દિવસને સાચું. તો મિત્રો હવે આપણે હંતા ઉકળી ઘરમાં રમવાની છે. અંશુ બ્લોગિંગ હોતે કરશે મને હોচ্ছে તે. ચાલો राहु हंते गया है રાહુલ મળતો નહીં. मरते नहीं હવે રાહુલ હોધીશું. होती सु चलो देखो गाइस इधर नहीं हेलो गाइस देखो इधर ही नहीं ના હાથ નહીં લેવાનો. हेलो गाइस इधर नहीं લાગા રાહુલ મળી ગયો કે नहीं हाँ ये नहीं कोई है એ રાહુલ મળી ગયો કે આ રહ્યો. દેખો ગાઈસ રાહુલ મળી ગયો કે हेलो गाइस મળી ગયા. ગાય મિલ ગયા. અંશુ બ્લોગિંગ આવે જાય. અંશુનો પણ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો ગાય જો હંતા ઉકળી રમી જાય ને આપીને મોઢામાં કંઈ ફૂલાય શું છે ફૂલા આપણે કશું ખાવાતું નથી એના માટે નોનો અમથો કોણ લેવા જઈએ છે 5 વાર 2 વાર રૂપિયા આવે ને ખબર એના તો સ્ટોક મળે લેતા. અંશુ ત્યાં બ્લોગ બનાવ્યો આજે હોય કે લે અલે અલે એ તો છોડારી હા ના પડે. જમ અલે એ તો દે બધાને ખબર છે કે બધા રીતે જ ખાતા હોય. ગાઈસ જો એક જ મારું પેટમાં દુખાવો પડે છે આપણને. ફટાફટ દાવતની સોડા લઈને આવીએ. એક સોડા લાય. બ્લોગમાં આવીશું ગુગા આપણે. હા સોડા હે બહુ વાર લગાવી લે ને ભાઈ. ત્યાં ઉભો રે લે ભાઈ
મને 5 લાગે પેલા પંજાલન ફોરી ફોરી શું ફરવી ફરવું કસ્ટમ હા તું ગાય જો સોડા લઈને આવી ગયો છું હું દા પછી તો સાયકલ ફેરવી પાણી સીધો તબેલા ઘરે આવી ગયો એને પીવું છું કેમ કે પેસો દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે આપણે એટલે આવું તેમ થાય હવે જ જાય તો ડોળે મારે જો હવે આ બે ભાઈ ચાલુ કરી દીધું ખાવાનું ગાય આજે તો નેટ પાડવાની થઈ ગઈ જો હવે દોયા પછી પાડીશું શું થયું અલા શું થયું પડ્યો બધા અહીં બાજુ આ તો માટી જ વાટી કઈ બાજુ તને વાજુ ને માટી જ વાટી ખાલી આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો અને જો વ્લોગ કમ્પ્લીટ લાગ્યો હોય ગમે હોય વ્લોગ અંશુ વ્લોગિંગ ગમે હોય તો લાઈક કરી દેજો ધીમે રહીને અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મળીએ કાલના બીજા એક નવા વ્લોગમાં જોવા માટે આભાર તમારો ઓકે બાય